હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું ઘૂઘરા, જે દિવાળીમાં બધાના જ ઘરે બનતા હોય છે. રવો અને કોપરાના છીણનો ઉપયોગ કરીને ઘૂઘરા બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ઘૂઘરા બનાવવા 2 કપ મેંદો લેવાનો છે અને મેંદાને ચાળી લેવાનો. તો હંમેશા મેંદાને ચાળીને જ ઉપયોગ કરવો. હવે તેમાં 4 ચમચી ચોખ્ખું ઘીનું મોવણ એડ કરીશું. તો ઘી અને 1 ચપટીક જ મીઠું એડ કરવાનું અને સારી રીતે મોઈ લેવાનું. તો ઘીનું મોવણ એડ કરવાથી આપણા ઘૂઘરાનો ટેસ્ટ સરસ આવશે. પણ તમે તેલના મોવણનો જો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો, પણ આ રીતે મુઠ્ઠી પડતું મોવણ એડ કરવાનું છે. અને હવે તેમાં અડધો કપ મેં પાણી લીધું છે. પાણી થોડું થોડું એડ કરીને ઘૂઘરાનો આપણે પૂરી કરતાં થોડો કઠ્ઠાનો લોટ બાંધી લેવાનો. તો જરા પણ ઢીલો લોટ નથી કરવાનો. જો ઢીલો લોટ થઈ જશે તો આપણને ઘૂઘરા ભરવામાં મુશ્કેલી પડશે. તો આ રીતનો લોટ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેવું તેલ એડ કરી લેવાનું અને લોટને મસળીને સ્મૂથ કરી લેવાનો. તો 3-4 મિનિટ મસળી લેવાનો. તો આ લોટ મસળો બહુ જ જરૂરી છે, તો આપણા ઘૂઘરા સરસ બનશે. અને બસ આ રીતનો સ્મૂથ લોટ કરી લેવાનો. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ સ્મૂથ લોટ થઈ ગયો છે ને. હવે લોટને ઢાંકીને આપણે સાઈડ પર મૂકી દઈશું. હવે એક પેનમાં મીડિયમ આંચ પર 4-5 ચમચી ઘી લેવાનું. ચોખ્ખું ઘી મેં અહીંયા લીધું છે. ઘી ગરમ થાય એટલે તેમાં ધીમી આંચ પર કાજુ, બદામ અને પિસ્તા ઘીમાં શેકી લેવાના. તો ડ્રાયફ્રૂટ ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકાય છે. ડ્રાયફ્રૂટને ઘીમાં આ રીતે શેકવાથી તેનો ટેસ્ટ સારો આવે છે. થોડોક કલર ચેન્જ થાય ને એટલે આપણે ડ્રાયફ્રૂટને કાઢી લેવાના અને ઠંડા પડ્યા પછી તેના આપણે ઝીણા ઝીણા પીસ કરી લેવાના, ઝીણા ઝીણા સમારી લઈશું. હવે તે જ પેનમાં ઝીણો રવો અડધો કપ એડ કરવાનો. તો આ રીતનો જે ઝીણો રવો હોય છે તેનો જ ઉપયોગ કરવો. ઘીમાં રવો એડ કરીને ધીમી આંચે શેકી લેવાનું. તો 5થી 6 મિનિટ જેવું રવાને શેકાતા થશે. તો આ રીતે માવા વગર પણ ઘૂઘરા એકદમ ટેસ્ટી બનાવી શકાય છે અને વધારે સમય સારા પણ રહે છે. તો હવે લોટ શેકાઈ ગયો છે, થોડોક કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે તેમાં આપણે સૂકા કોપરાનું છીણ એડ કરીશું. તો મેં અહીંયા ઘરે બનાવેલું છીણનો ઉપયોગ કર્યો છે. તો આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. પણ તમે જે પેકેટમાં મળે છે ને સૂકા કોપરાનું છીણ, તેનો પણ ઉપયોગ કરી શકો છો. 4 ચમચી જેટલું છીણ આપણે એડ કરવાનું છે અને છીણને આપણે 3-4 મિનિટ એને પણ ધીમી આંચે શેકી લઈશું. શેકાઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને તેને એક બાઉલમાં કાઢી લેવાનું, જેથી આપણું સ્ટફિંગ ઠંડુ થઈ જાય. તો હવે એકદમ ઠંડુ થઈ ગયું છે આપણું સ્ટફિંગ. ત્યારબાદ તેમાં અડધો કપ આપણે દળેલી ખાંડ એડ કરીશું. આપણે અડધો કપ રવો લીધો હતો ને, એટલે અડધો કપ ખાંડ લેવાની અને તેમાં ડ્રાયફ્રૂટને મેં આ રીતે કચરા વાટી લીધા છે તે એડ કરી લેવાના. 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આપણું અહીંયા બહુ સરસ એવું ટેસ્ટી સ્ટફિંગ બની ગયું છે. હવે લોટમાંથી આપણે નાની પૂરી જેવું લુઓ બનાવીને તેને વણી લઈશું. મીડિયમ થીક એવું આપણે વણી લેવાનું છે. બસ આ રીતે પૂરી જેવું વણી લઈશું. હવે તેમાં 1 ચમચી સ્ટફિંગ એડ કરવાનું અને બધી બાજુથી સ્ટફિંગને આપણે સરખું કરી લઈશું, જેથી આપણને ઘૂઘરો વાળવામાં આસાની રહે. અને થોડુંક થોડુંક પ્રેસ કરી લઈશું. અને હવે તેની કિનારી પર આછું આછું પાણી લગાડી દેવાનું, જેથી આપણે સીલ કરીએ ત્યારે ઘૂઘરો છૂટો ના પડી જાય. બસ આ રીતે આપણે તેને સીલ કરી લેવાનું. બંને કિનારી ભેગી કરી લેવાની અને બરાબર સીલ કરી લઈશું, જેથી તેલમાં ઘૂઘરો છૂટો ના પડી જાય. તો આ રીતે એકદમ ધીમેથી સરસ સીલ કરી લેવાનું. તો કેટલું સરસ અહીંયા પરફેક્ટ ઘૂઘરો સીલ થઈ ગયો છે ને. તો હવે તેની ડિઝાઇન કરી લઈશું. તો ડિઝાઇન કરવા માટે પહેલાં આ રીતે પ્રેસ કરવાનું
ફોલ્ડ કરવાનું, પ્રેસ કરવાનું, ફોલ્ડ કરવાનું. તો તમે જોઈ શકો છો કે કેવું પ્રેસ કરવાનું અને ફોલ્ડ કરવાનું. તો આ રીતે તમે 1-2 વાર ભરશો ને એટલે તમને આવડી જ જશે આ રીતે ડિઝાઇન કરતા. તો તે રીતે આપણે બધા જ ઘૂઘરાની ડિઝાઇન કરી લેવાની અને જે આ સાઈડનો છેલ્લો ભાગ હોય ને તેને આપણે કાઢી લેવાનો અને ઘૂઘરાને બરાબર એ જગ્યાએથી આપણે સીલ કરી લઈશું. તો કેટલો પરફેક્ટ એવો આપણો ઘૂઘરો બની ગયો છે ને. તો હવે તેલને મીડિયમ આંચ ઉપર ગરમ કરવા મૂકી દેવાનું. લોટ આ રીતે ધીમેથી ઉપર આવે તેવું તેલ ગરમ કરવાનું છે અને હવે તેમાં આપણા ઘૂઘરા એડ કરી લઈશું. તો ઘૂઘરા એડ કરતી વખતે તેલની આંચ એકદમ ધીમી કરી દેવાની, ગેસની આંચ, અને ધીમી આંચે જ ઘૂઘરાને તળી લેવાનો. તો ઘૂઘરાને આપણે પહેલાં પલટાવીશું નહીં, થોડોક કલર ચેન્જ થાય ને પછી જ પલટાવવાના. બસ આ રીતે ચમચીની મદદથી આપણે ફેરવીને પલટાવી લઈશું. તો જો આપણે પહેલાં પલટાવવાની ઉતાવળ કરીશું ને તો ઘૂઘરા કદાચ ફાટી પણ જાય, તેથી થોડાક તળાઈને પછી જ એને પલટાવવાના અને એને ધીમી આંચે સરસ ક્રિસ્પી કરી લેવાના. તો આ રીતે ગોલ્ડન કલર જેવા થઈ જાય ત્યાં સુધી આપણે ધીમી આંચે તળી લેવાના અને આ જ રીતે બધા જ ઘૂઘરાને તળી લઈશું. બસ આ રીતે થઈ જાય એટલે આપણે ઘૂઘરાને કાઢી લેવાના. તો કેટલા પરફેક્ટ ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે ને. તો હવે તેને સર્વ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ એવા ઘૂઘરા બનીને તૈયાર છે. તો આ દિવાળીમાં તમે જરૂરથી આ રીતે ઘૂઘરા બનાવજો. તો અંદરથી પણ એકદમ પરફેક્ટ એવા ઘૂઘરા બની ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.